नमस्कार मित्रों, स्वागत है आपनों नड़ाबेट सेमा दर्शन भाग बे में। भाग बे में अपने जोईशु जॉइन द फोर्स, शरद गाथा म्यूजियम, नाम नमक निशान गैलरी, अजय प्रहरी विषे माहिती मेळवीशुं। आ BSF जवानों भारतीय बॉर्डर पर पेट्रोलिंग कर रहा हो दर्शा है, जो राजस्थान गुजरात बॉर्डर पर जवा मळे छे। ते पछी ऊंट पर BSF जवानों द्वारा सरहद की सुरक्षा कर रहा है। गुजरात और राजस्थान बॉर्डर पर पेट्रोलिंग ऊंटनो उपयोग करवामां आवे छे। अत्यारे आपणे जोई रह्या छीए BSF बंकर के जेमां BSF जवानों चौकी कर रहा है, जेमां मशीन गन, दूरबीन अने AK-47 जेवा अत्याधुनिक जवानों सुसज्जित छे। बंकर बाद सरहद गाथा म्यूजियम आवेलो छे, जेमां 6 गैलरी बनावामां आवेल छे। आ सरहद गाथा म्यूजियम में नक्शो बनावामां आवेल छे। सरहद गाथा म्यूजियम में प्रवेशता तमने IM-8 नड़ाबेट जोवा मळे छे, तेने जोईने आपने सेल्फी लेवानुं मन थई जाय छे। IM-8 नड़ाबेट पछी राजस्थान बॉर्डर, गुजरात बॉर्डर, पंजाब बॉर्डर तथा काश्मीर बॉर्डर वगैरह दर्शावामां आवी। अत्यारे आपणे जोई रह्या छीए गुजरात पाकिस्तान बॉर्डर, કે જે ઇન્ટરનેશનલ બોર્ડર છે, આ રણ બોર્ડર કહેવાય છે। BSFના જવાનો કેમોફોર્સ વર્દીમાં જોવા મળે છે। ત્યારબાદ બીજી બોર્ડર રાજસ્થાન બોર્ડર છે, જેમાં ગુજરાતની બોર્ડર કરતાં રણ બોર્ડર આવેલ છે। આ સૈનિકો BSFના ખાખી યુનિફોર્મમાં જોવા મળે છે। આ દ્રશ્યમાં રણનો સૂકો કાસ્ચારો, થોરિયાનું ઝાડ અને BSFની ચોકી દર્શાવવામાં આવી છે, જે સૈનિક પોતાની સાથે LMG મશીન ગન લઈને બેઠેલો છે। રાજસ્થાન બોર્ડર બાદ ત્રીજી બોર્ડર પંજાબ બોર્ડર છે, જે પાકિસ્તાન સાથે ઇન્ટરનેશનલ બોર્ડર ધરાવે છે। આમાં લીલા ઘાસ, લીલા ઝાડ અને ઝાડીઓ આ બોર્ડર ઉપર છે। આ પંજાબ બોર્ડર BSF જવાનો કોમોફોર્સ વર્દીમાં જોવા મળે છે। પંજાબ બોર્ડર બાદ ચોથી બોર્ડર કાશ્મીર બોર્ડર છે, કે જે બરફ વિસ્તારમાં છે અને BSFના જવાનો દ્વારા આ બોર્ડર ઉપર ખાખી તથા સફેદ પોશાક પહેરવામાં આવે છે, અને આ સફેદ પોશાક એવા બનાવવામાં આવેલા હોય છે કે જેથી તે -ડિગ્રીમાં પણ આપણી બોર્ડરની રક્ષા કરી શકે। કાશ્મીર બોર્ડર બાદ પાંચમી બોર્ડર પૂર્વોત્તર રાજ્યની બોર્ડર છે। આ બોર્ડર ઘણા જંગલોથી ઘેરાયેલી છે। બોર્ડરમાં BSFના જવાનોને કેમોફોર્સ વર્દી આપેલી છે, જે જંગલ વિસ્તારમાં એક અલગ ઓળખાણ આપે છે। હવે આપણે સરહદ ગાથા ગેલેરી, એક જે ગુજરાત એન્ડ બોર્ડર ટુરિઝમ વિશેની છે, તેની માહિતી મેળવીશું। આ ગેલેરીમાં ગુજરાતના ઐતિહાસિક સ્થળો અને ગુજરાતની અનેક ઝાંખીઓ અહીં દર્શાવવામાં આવી છે। કવિઓ, દેશના સ્વતંત્ર સેનાની, વડનગર કીર્તિ તોરણ, કીર્તિ તોરણ બાદ મંદિર તથા ગુજરાત રાજ્યનો નકશો, નર્મદા નદી, ત્યારબાદ પાટણના પટોળા જેવી કલાકૃતિઓ દર્શાવવામાં આવી છે। ત્યારબાદ ભારતની બોર્ડર, કે જે પાકિસ્તાન તરફ 3,323 કિલોમીટર, અફઘાનિસ્તાન તરફ 106 કિલોમીટર, ચીન તરફ 3,488 કિલોમીટર, ભૂટાન તરફ 699 કિમી, મ્યાનમાર તરફ 1646 કિલોમીટર અને બાંગ્લાદેશ તરફ 4,097 કિલોમીટર ગેલેરી બેમાં નડાબેટ ખાતે BSFની કામગીરી વર્ણવે છે। અહીં પ્રતિકાત્મક કલાકૃતિમાં ગુજરાતનું જીવન દર્શાવવામાં આવેલ છે, જેમાં માણસોની વેશભૂષા, રહેવા માટે ઘર અને પાણી પરવા જતા સ્ત્રી અહીં કલાકૃતિઓમાં દર્શાવવામાં આવી છે। આ માટીવાળા ઘરને કુબા કહેવામાં આવે છે। ત્યારબાદ ગુજરાતનું આનબાન અને શાન એવો છકડો જોવા મળે છે। આ છકડો કોઈની સાઈડ કાપે નહીં કે કોઈને સાઈડ આપે નહીં। ગુજરાતીઓ માટે છકડો બારે માસ વચ્ચેના ભાગમાં એક નડાબેટ સીમા દર્શનનો 3D એનિમેશન મેપ બનાવવામાં આવ્યો છે। આ 3D એનિમેશન મેપ સીમા દર્શનથી લઈ 0 લાઇન સુધી 25 કિલોમીટરનો રસ્તો અને સીમા દર્શનથી લઈ નળેશ્વરી ટેમ્પલ આ 3D એનિમેશનમાં દર્શાવવામાં આવેલ છે। તેની સામે ડોક્યુમેન્ટરી પણ દર્શાવવામાં આવી છે। આ ગેલેરીમાં ગુજરાતના વન્યજીવોની પણ માહિતી આપવામાં આવેલ છે, જેમાં ગ્રેટર ફ્લેમિંગો, ડોલકાસન, પેલ્ફિન, સ્પેન બ્લુ ફાલ્કન, ઇમ્પિરિયલ ઇગલ, ભારતીય ભેડિયા, જંગલી બિલાડી, હરણ, નીલગાય અને કોરખર જેવા વન્યજીવો ગુજરાતમાં જોવા મળે છે। ત્યારબાદ ગેલેરીમાં
BSF અને તેમના હથિયારો વિશેની માહિતી. આ BSF જવાનો ઊંટ પર બેસીને સરહદી વિસ્તારમાં પોતાની ફરજ બજાવે છે. ઊંટને રણનું વાહન કહેવાય છે. વિશ્વમાં માત્ર ને માત્ર BSF દ્વારા ઊંટ દસ્તો જ છે. આ ઊંટ દસ્તો 26 જાન્યુઆરી અને 15 ઓગસ્ટે રાજપથ પર જોવા મળે છે. બાકી આખા વિશ્વમાં ક્યાંય આ ઊંટ દસ્તો છે નહીં. અહીં આપણને BSFના અલગ અલગ અધિકારીઓની રેન્કો દર્શાવતા ચિત્રો જોવા મળે છે. હવે આપણે BSF જવાનો દ્વારા ગુજરાત બોર્ડર પર કરવામાં આવતી રક્ષણ કામગીરીની ડોક્યુમેન્ટરી નિહાળીએ. આ ડોક્યુમેન્ટરીમાં સરક્રિકનો ઇલાકો દર્શાવવામાં આવ્યો છે. ડોક્યુમેન્ટરી બાદ BSF જવાનો દ્વારા ઉપયોગમાં કરવામાં આવતા હથિયારો દર્શાવવામાં આવ્યા છે. આ સૈનિક પાસે ઓટોમેટિક ફોલ્ડબોટ AK-47 બંદૂક છે. ત્યારબાદ સિંગલ બોલ્ટ રાઇફલ, ફિક્સ બટ AK-47, AK-47 બાદ 9mm કાર્બાઇન મશીન ગન દર્શાવવામાં આવી છે. ત્યારબાદ બંને સૈનિકો દ્વારા AK-47 બંદૂક પકડેલ છે. ત્યારબાદ બીજા સૈનિક દ્વારા 9mm કાર્બાઇન બંદૂક પકડેલી છે. ત્યારબાદ સ્નાઇપર બંદૂક, ત્યારબાદ બંને 9mm મશીન ગન અને તેની નીચે 2 9mm પિસ્તોલ અને તેની નીચે 12 બોલ્ટની બંદૂક અને 303 લાઇટ મશીન ગન, વચમાં 7.62 લાઇટ મશીન ગન અને પછી 303 મશીન ગન છે. આ સૈનિક દ્વારા રાઇફલ ગન લઈને ઉભેલો છે. ત્યારબાદ નીચે બેઠેલો સૈનિક LMG બંદૂક લઈને ફાયરિંગ કરી રહ્યો છે. આ સૈનિક દ્વારા 2 ઇંચ મોટર લઈને બેઠેલો છે. ત્યાર પછી આ સૈનિક પાસે 7.62mm SLR ગન છે. BSF દ્વારા ઉપયોગમાં કરવામાં આવતી 105x37mm લાઇટ ફિલ્ડ MK2 તોપ છે, જેનો વજન 3890 કિલો છે. આ તોપની મારક ક્ષમતા 17-20 કિમી છે, જે 1 મિનિટમાં 4 ગોળા મારી શકે છે. ત્યારબાદ BSF દ્વારા ઉપયોગમાં કરવામાં આવતા MI-17 એમ્પાયર વિમાન અને ધ્રુવ હેલિકોપ્ટર છે. ત્યારબાદ ગેલેરી 4માં BSF દ્વારા બોર્ડર સુરક્ષા માટે ઉપયોગમાં લેવાતા સાધનોની છે, જેમાં ડોલ્ફિન એટીવીટી, ત્યારબાદ BSF ફ્લોટિંગ બોટ, ત્યારબાદ ફાસ્ટ પેટ્રોલિંગ બોટ આવેલી છે. આ ફાસ્ટ પેટ્રોલિંગ બોટનું નામ સોમનાથ થઈ આપેલ છે. હવે આપણે 1971ના યુદ્ધની ડોક્યુમેન્ટરી જોઈએ. ત્યારબાદ ગેલેરી 5માં BSF દ્વારા
પરેડમાં ઉપયોગમાં લેવામાં આવતા સેરેમોનિયલની માહિતી કે જે 15મી ઓગસ્ટ તથા 26મી જાન્યુઆરીએ પરેડના સ્વરૂપે તેમના બેન્ડ અને તેમના દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવે છે તે દેખાડવામાં આવ્યું છે. ત્યારબાદ ગેલેરી 6માં લાઈવ યુદ્ધનો અનુભવ લઈ શકાય છે, જે અમારા દ્વારા પણ આ અનુભવ લેવામાં આવ્યો હતો. પબજી જેવી ગેમનો અનુભવ થયો હતો. આ યુદ્ધનો અનુભવ બાળકો તથા મોટા લોકો પણ કરી શકે છે. પબજી રમવાવાળાને વધારે મજા આવશે આ અનુભવ કરવાની. હવે આપણે નામ નમક નિશાન આર્ટ ગેલેરીની મુલાકાત લેશું. નાડાબેટ દ્વારની બાજુમાં જ અજય પ્રહરી મ્યુઝિયમ આવેલું છે, જેમાં BSFમાં ફરજ બજાવતા વીરગતિ પ્રાપ્ત ગુજરાતના જવાનોની યાદી છે. તેમજ સેનામાં યોગદાન આપવા બદલ આપવામાં આવતા મેડલોની માહિતી છે, જેમાં મહાવીર ચક્ર, કીર્તિચક્ર, વીરચક્ર, શૌર્યચક્ર, પદ્મશ્રી, પદ્મભૂષણ, વિશિષ્ટ સેવા મેડલ, અતિ વિશિષ્ટ સેવા મેડલ જેવા મેડલો BSF જવાનોને મળેલ તેની માહિતી જવાનોના નામ સાથે આપેલ છે. અજય પ્રહરી બાદ આપણે વિજયપથ દ્વારા MiG-27 તરફ જઈ રહ્યા છીએ. વિજયપથ પર BSFની અનેક કૃતિ દર્શાવવામાં આવેલ છે. હવે આપણે આ કેમ્પસમાં આવેલ MiG-27ની માહિતી મેળવીશું. આ વિમાન ભારતીય વાયુસેનામાં ઉપયોગ કરવામાં આવતું હતું. આ વિમાન ભારતીય વાયુસેનામાં 1985માં સામેલ કરવામાં આવ્યું હતું. MiG-27નો સોવિયત યુનિયન દ્વારા બનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આ વિમાનને ભારતમાં હિન્દુસ્તાન એરોનોટિક લિમિટેડ દ્વારા લાયસન્સથી બનાવવામાં આવતું હતું. MiG-27ને 2006માં અપગ્રેડ કરવામાં આવ્યું હતું. આ વિમાનને પંજાબ, રાજસ્થાન અને ગુજરાતમાં પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. આ વિમાનને 1999માં કારગિલ યુદ્ધ વખતે ઊંચાઈવાળા વિસ્તારોમાં હુમલા કર્યા હતા. આ વિમાન KB-500L લેઝર ગાઈડેડ બોમ્બ અને KB-500R ગાઈડેડ બોમ્બથી સજ્જ હતું. આ વિમાનની સ્પીડ 1885 કિલોમીટર પ્રતિ કલાકની અને રેન્જ 2100 કિલોમીટરની છે. આ વિમાનમાં એક એન્જિનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ વિમાન 14,000 મીટર ઊંચાઈએ ઉડી શકે છે. વિમાનનો વજન 11 ટન અને હથિયાર સાથે 20.5 ટન વજન છે. MiG-27ને 2020માં 35 વર્ષે રિટાયર્ડ કરવામાં આવ્યો છે. આ વિમાનનો એક ગૌરવશાળી ઇતિહાસ ભારતીય વાયુસેનામાં જોવા મળે છે. આવા અનેક ઐતિહાસિક સ્થળોની માહિતી મેળવવા તથા વિડીયો જોવા માટે અમારી ચેનલ NP Vlogને સબસ્ક્રાઇબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. NP Vlogs.